હેલો ફ્રેન્ડ, સિવિલ ગુરુ ચેનલ માં આપનું સ્વાગત છે. બહુ બધા ફોન કોલ્સ, બહુ બધા મેસેજીસ અને બહુ બધા મેલ્સ આવી રહ્યા હતા કે એક વિડીયો બનાવો જેમાં બુક્સ નો રિવ્યુ હોય કે કઈ બુક્સ આવનારી જે એક્ઝામ છે સિવિલ એન્જિનિયરિંગ રિલેટેડ, એમાં પરીક્ષામાં એમાં મદદરૂપ થવાય. તો આજે હું તમારા માટે ત્રણ બુક્સ લઈને આવ્યો છું. એક જે બુક છે કે બેઝિક સિવિલ એન્જિનિયરિંગ છે, ઓબ્જેક્ટિવ સિવિલ એન્જિનિયરિંગ નામની આ બુક છે. આ જે બુક છે એના ઓથર છે આરપી રેથડિયા. એમાં જીપીએસસી આસિસ્ટન્ટ એન્જિનિયર, જીપીએસસી લેક્ચરર સિવિલ એન્જિનિયરિંગ સર્વિસીસ, ગેટ, એમઈ, એન્ટ્રન્સ ટેસ્ટ, મ્યુનિસિપલ એન્ટ્રન્સ ટેસ્ટ, ઇન્ટરવ્યુ એન્ડ રિક્રુટમેન્ટ ટેસ્ટ. આ બુક માટે મને એ વસ્તુ મહત્વની છે કે એ વસ્તુ મને બહુ ગમે છે કે જેમાં બધા ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન આમાં આપેલા છે. તમારે આમાં બહુ થિયરિકલ વાંચવું નહીં પડે, બધા ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન છે, એટલે તમે ફટાફટ પરીક્ષાની એક્ઝામની તૈયારી એકાદ મહિનામાં કે 15 દિવસમાં કરી શકો એટલી સરસ આ બુક છે. ફ્રન્ટ પેજ પર એમાં ઓથર વિશે લખેલું છે, ડોક્ટર આરપી રેથડિયા, એપ્લાઇડ મિકેનિક્સ ડિપાર્ટમેન્ટ, બીએનબી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, વલ્લભ વિદ્યાનગર. બહુ સરસ બુક એમને બનાવેલી છે. હું આ બુક્સનો ઉપયોગ કરું છું, કંઈ બી કામ પડે તો, કંઈ બી જરૂર પડે તો આ બુક્સનો હું ઉપયોગ કરું છું. આમાં મેઇન જે ટોપિક્સ જે સમાવેલા છે એની જો વાત કરું તો ચેપ્ટર 1 છે એપ્લાઇડ મિકેનિક્સનું આપેલું છે. એમાં એપ્લાઇડ મિકેનિક્સના જે જે ટોપિક સમાવેલા છે એમાં છે કોપ્લાનર કોનકરન્ટ ફોર્સિસ, કોપ્લાનર નોનકરન્ટ ફોર્સિસ, સેન્ટ્રોઇડ, સેન્ટર ઓફ ગ્રેવિટી, ફ્રિક્શન, સિમ્પલ લિફ્ટિંગ મશીન્સ અને મુમેન્ટ ઓફ ઇનર્શિયા. એના સિવાય જો મેઇન મેઇન ટોપિકની હું વાત કરું તો સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ્સ છે. ત્રીજા નંબરમાં છે સ્ટ્રક્ચર એનાલિસિસ. ફોર્થ નંબરમાં છે કોન્ક્રીટ ટેકનોલોજી. ફિફ્થ નંબરમાં છે ડિઝાઇન ઓફ આરસીસી સ્ટ્રક્ચર, ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર્સ, સોઇલ મિકેનિક્સ એન્ડ ફાઉન્ડેશન એન્જિનિયરિંગ, હાઇવે એન્જિનિયરિંગ, રેલવે એન્જિનિયરિંગ, એરપોર્ટ એન્જિનિયરિંગ, ડોક્સ એન્ડ હાર્બર, એસ્ટિમેટિંગ એન્ડ કોસ્ટિંગ, ઇરિગેશન એન્જિનિયરિંગ, હાઇડ્રોલોજી, વોટર રિસોર્સિસ એન્ડ એન્જિનિયરિંગ, સર્વેઇંગ, ફ્લુઇડ મિકેનિક્સ. સર્વેઇંગ તમને દરેક વસ્તુમાં કામમાં આવશે. સર્વે રિલેટેડ જે એક્ઝામ આવે છે એમાં પણ તમને સર્વેઇંગનો ટોપિક બહુ કામમાં આવશે. 432-462 અનુક્રમણી પેજ નંબર પર છે અને બહુ સરસ ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન એમાં મૂકેલા છે. મને ખ્યાલ છે ત્યાં સુધી 90% પ્રશ્નો આ બુક્સમાંથી એન્જિનિયરિંગ રિલેટેડ, જે સિવિલ એન્જિનિયરિંગ રિલેટેડ જે ક્વેશ્ચન હોય છે એમાં 90% ક્વેશ્ચન આ બુકમાંથી પૂછાતા હોય છે. જનરલી ફ્લુઇડ મિકેનિક્સ, બિલ્ડિંગ મટીરિયલ્સ, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, કન્સ્ટ્રક્શન મેનેજમેન્ટ એન્ડ ઇક્વિપમેન્ટ્સ, અર્થક્વેક એન્જિનિયરિંગ, વોટર સપ્લાય એન્ડ સેનિટરી એન્જિનિયરિંગ. આ બુકનું મેં તો બહુ બધી યુઝ કરી છે, તમે જોઈ શકો છો બધા પેજ તો મારા ફાટવા આવેલી છે. બુક આ બુક્સ તમને અમદાવાદમાં ગાંધીપુલ, ગાંધી બ્રિજ જે કહેવાય છે ત્યાં તમને આ બુક મળી રહેશે અને બીજા કોઈ સ્ટોરમાં પણ તમને ઉપલબ્ધ થઈ શકે જે એન્જિનિયરિંગ બુક્સ રાખતા હશે. સરસ બુક છે. આનો મેઇન જે પ્રોફિટ કે ફાયદો જે કહીએ કે શું થાય કે તમારે અલગ અલગ બુક્સ વાંચવી ના પડે. સિવિલ એન્જિનિયરિંગ રિલેટેડ બધી ડિટેલ, બધા અલગ અલગ ટોપિક એક જ બુકમાંથી તમને મળી રહે. મારી આને સિવાય મારી જોડે એક બીજી બુક છે, એ છે કન્સ્ટ્રક્શન રેફરન્સ બુક 2010. આ જે બુક છે, આ જે બુક છે એ પર્ટિક્યુલર ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ એન્જિનિયર્સ એન્ડ આર્કિટેક્ટ્સ, આની જે અમદાવાદ લેવલે, હું તમને કહી દઉં, ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ એન્જિનિયર્સ એન્ડ આર્કિટેક્ટ્સ આની એક સંસ્થા ચલાવાય છે, આનું એક ગ્રુપ છે અમદાવાદમાં. એમાં તમારે મેમ્બર બનવું પડે અને તો આ બુક પ્રોવાઈડ થાય. તો પણ જો આ બુક કોઈને જોઈતી હશે તો મને કોમેન્ટ બોક્સમાં લખજો, તો હું આ બુક તમને મેળવી આપવાનો ટ્રાય કરીશ. આ બુકમાં બીજી એક વસ્તુ સરસ છે, સિવિલ એન્જિનિયરિંગ જે સબ્જેક્ટ છે, કન્સ્ટ્રક્શન જે સબ્જેક્ટ છે, એમાં જે આપણે રોજબરોજ જે વસ્તુ ઉપયોગ કરતા હોઈએ છીએ, હું તમને સંક્ષિપ્તમાં આ વસ્તુ જણાવી દઉં. આમાં કોન્ટેન્ટ એ લોકોએ જે યુઝ કર્યો છે એમાં જનરલ ડેટા, એસ્ટિમેટ એન્ડ કોસ્ટિંગ, ટેબ્લેટ રેફરન્સીસ, યુઝફુલ આઈએસઆઈ રેફરન્સીસ, ઇન્ડિયન રોડ
આઈઆરસી પબ્લિકેશન. અમુક ક્વેશ્ચનમાં આ બધા અમુક પરીક્ષાઓમાં આ બધા ક્વેશ્ચન બહુ પૂછાતા હોય છે. ઇન્ડિયન રોડ કોંગ્રેસ આઈઆરસી પબ્લિકેશન એટલે આઈઆરસી ના જે રૂલ્સ રેગ્યુલેશન છે, ટેસ્ટિંગ નોર્મ્સ છે, સ્ટ્રક્ચર ડિઝાઇન, સોઇલ એન્જિનિયરિંગ, અર્થક્વેક એનાલિસિસ, ડિઝાઇન એન્ડ બેઝ લોક આઇસોલેશન, આ એક હેન્ડબુક છે. એટલે તમે રોજિંદા કામમાં કે જો તમે જોબ કરતા હો તો બી કામમાં જોડે બુક રાખો, તમને બહુ જ ઉપયોગી છે. વેન્ટિલેશન એન્ડ એર કન્ડિશનિંગ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, ફાયર ફાઇટિંગ એન્ડ પ્રોટેક્શન સિસ્ટમ, પબ્લિક હેલ્થ એન્જિનિયરિંગ એન્ડ વોટર ટ્રીટમેન્ટ, વેલ્ડિંગ ટેકનિક્સ, ક્લેડિંગ, રોડ્સ એન્ડ હાઈવેઝ. રોડ્સ એન્ડ હાઈવેઝ અત્યારે જે એક્ઝામ પૂછાય છે અમદાવાદ કોર્પોરેશનની જે એક્ઝામ છે એમાં આ બધી વસ્તુ બહુ જ એમાં પૂછવામાં આવતી હોય છે. રોડ્સ એન્ડ હાઈવેઝ, બ્રિજીસ, એન્ટી ટર્મિટ ટ્રીટમેન્ટ, વોટર પ્રૂફિંગ, અકોસ્ટિક, થર્મલ ઇન્સ્યુલેશન, યુઝ ઓફ ગ્લાસ, ઓરિએન્ટેશન ઓફ બિલ્ડિંગ્સ, આર્કિટેક્ટ સ્ટાન્ડર્ડ એન્ડ ગ્રોસરી, પ્રોજેક્ટ મેનેજમેન્ટ, વેલ્યુ એન્જિનિયરિંગ, સિલેક્શન એન્ડ પરફોર્મિંગ ઓફ કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ, કન્સ્ટ્રક્શન ઓટોમેશન, હાઉસિંગ ફોર એલ્ડરલી પીપલ, વાસ્તુ સાયન્સ, જીઓગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ, ઇન્ટેલિજન્ટ ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ, ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ, કાર્બન ક્રેડિટ્સ, વેલ્યુએશન, સાયનોસિસ ઓફ જીડીસીઆર અમદાવાદ. આ વસ્તુ બહુ અગત્યની છે. જીડીસીઆર વિશે બહુ બધા મિત્રો મને પૂછી રહ્યા છે કે જીડીસીઆર વિશેની બુક ક્યાં મળશે, તો જીડીસીઆર વિશેના પણ બહુ બધું નોલેજ આમાં આપેલું છે. બહુ સરસ બુક છે. સ્ટેમ્પ ડ્યુટી, એન્યુઅલ સ્ટેટમેન્ટ ઓફ રેટ્સ, કોન્ટ્રાક્ટ લીગલ એસ્પેક્ટ, ઇન્સ્યોરન્સ, કોમ્પોઝિટ કન્સ્ટ્રક્શન, મોડલ મેડ ઓફ મોડ ઓફ મેઝરમેન્ટ, પ્રીસ્ટેસ્ટ કોન્ક્રીટ, લેબર લોસ, ડબલ આયર, ગ્લોસરી. એટલે એક આ જે હેન્ડબુક છે આના પર તમે એક્ઝામમાં જે અમદાવાદ લેવલની કે ગુજરાત લેવલની જે એક્ઝામ આવે છે એમાં આ બુક પણ વાંચી શકો. આ બુકમાં બહુ સારું નોલેજ છે. આ લાભ એ બુકનું હું તમને રેફરન્સ આપું છું. એક ઓબ્જેક્ટિવ સિવિલ એન્જિનિયર અને બીજી બુક છે કન્સ્ટ્રક્શન રેફરન્સ બુક 2010. આ બુક તમને દરેક જગ્યાએ તો નહીં મળે, કારણ કે આનું જે ગ્રુપ આ લોકો જે ચલાવે છે ધ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ એન્જિનિયર આર્કિટેક્ટ, ત્યાંથી મળે છે. એનું પૂરેપૂરું એડ્રેસ હું તમને ઇન્સ્ટિટ્યૂટ ઓફ આનું જે એડ્રેસ છે હું તમને લિંકમાં નીચે કમેન્ટમાં હું તમને આપું છું, ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી તમને મળે છે. જો બી કોઈને કોઈ સ્ટુડન્ટને મંગાવી હોય તો હું ટ્રાય કરીશ તમને લાવી આપવાનો. એનું તમારું એડ્રેસ એ મને આપજો તો હું આ બુક તમને લાવી આપવાનો ટ્રાય કરીશ. આ બે બુક સરસ બુક છે. આ બે બુકનો ઉપયોગથી તમે આવનારી એક્ઝામમાં સારી એવી મહેનત કરી શકો છો. તો મિત્રો આપણે જો જોઈ એમાં બે બુકની હવે કિંમત જોઈ લઈએ. ઓબ્જેક્ટિવ સિવિલ એન્જિનિયરિંગની જે કિંમત છે 360 રૂપિયા એની કિંમત સાપેલી છે. એટલે તમને બુક સ્ટોરમાંથી 360 રૂપિયા માં આ બુક મળી જશે. અને બીજી જે ઓબ્જેક્ટિવ સિવિલ એન્જિનિયરિંગ જે બુક છે એ બુકમાં કોઈ પ્રિન્ટેડ એનો ભાવ લખેલો નથી, પણ આ બુક 150 રૂપિયા આસપાસથી તમને મળી જાય. તો આ બે બુક બહુ સરસ બુક છે. આ બે બંને બુકોને તમને રેફરન્સ માનીને ચાલો તો સારી એવી સફળતા મેળવી શકો છો. એક અલગ એક બીજી એક બુક છે એનો હું રિવ્યૂ તમને નેક્સ્ટ વિડીયોમાં આપીશ. ત્યાં સુધી આ બે બુકનો ઉપયોગ કરીને તમે સારી એવી તૈયારી કરી શકો છો. અને બધા મિત્રો આવનારી એક્ઝામમાં સારી એવી સફળતા મેળવે એવી શુભેચ્છા છે. વિડીયો તમને કેવો લાગ્યો એના વિશે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. લાઈક કરજો જો તમને આ વિડીયો ગમ્યો હોય, શેર કરજો તમારા મિત્રોને તો એમને પણ સિવિલ એન્જિનિયરિંગ રિલેટેડ ન્યૂઝ મળતા રહે. જો તમે ચેનલમાં પહેલાથી જોડાયેલા છો તો ધન્યવાદ, અને જો નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો જેથી તમારા આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહે. સબસ્ક્રાઇબ કરીએ મેરે ચેનલ કો ઓર હર રોજ નયે વિડીયો પાને કે લિયે બેલ આઇકન કો જરૂર પ્રેસ કરે.